हेलो मित्रों, हूँ निलेश फरी एक बार आपનું हार्दिक स्वागत करूँ છું અમારી યુટ્યુબ ચેનલ નોલેજ ફેક્ટરીમાં। જો મિત્રો તમે અમારી ચેનલ ઉપર નવા હોય અને સ્પર્ધાત્મક પરીક્ષા જેવી કે તલાટી, બિન સચિવાલય અને જુનિયર ક્લર્કની તૈયારી કરતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો। અમારી ચેનલ ઉપર એ પરીક્ષાઓને ધ્યાનમાં રાખીને ગણિત, રીઝનિંગ અને ઇંગ્લિશના વિડીયો અપલોડ કરવામાં આવે છે। મેથ્સ અને રીઝનિંગ એટલી શોર્ટ ટ્રિક અને સ્પીડ મેથ્સ સાથે શીખવાડવામાં આવે છે જેથી કરીને પરીક્ષાના 1 કલાકના લિમિટેડ ટાઈમની અંદર પણ એ પ્રશ્નોને તમે સોલ્વ કરી શકશો। તો મિત્રો, પોલીસ કોન્સ્ટેબલનું રિઝલ્ટ હમણાં 2-3 દિવસની અંદર જ આવી જવાનું છે અને પોલીસ કોન્સ્ટેબલ માટે ગ્રાઉન્ડ પણ તૈયાર થવા માંડ્યા છે, જેમાં ફિઝિકલ ટેસ્ટ લેવાના છે મિત્રો। તો અત્યારે ઘણા બધાના લોકોના મનમાં એવા પ્રશ્ન છે કે દોડ માટે કેટલા ક્વોલિફાઈંગ માર્ક્સ છે, કોને કોને બોલાવવામાં આવશે, કેટલા લોકોને બોલાવવામાં આવશે। તો મિત્રો, આ વિડીયોમાં આપણે એના વિશે જ વાત કરવાના છીએ। તો સૌ પહેલી વાત તો ક્વોલિફાઈંગ માર્ક્સ કેટલા છે। તો મિત્રો, જ્યારે ઓફિશિયલ નોટિફિકેશન આવેલું છે અને તમે જો ઓફિશિયલ નોટિફિકેશન વાંચ્યું છે તો એની અંદર લખેલું છે કે 40% માર્ક્સ ક્વોલિફાઈંગ માર્ક્સ છે એ બધી કેટેગરી માટે લાગુ પડે છે। તમે ઓબીસી, એસસી, એસટી કે જનરલ કોઈ પણ કેટેગરીમાં આવતા હોય, જો 40થી નીચે માર્ક્સ હશે તો તમને દોડમાં બોલાવવામાં આવશે નહીં। કટ ઓફ ગમે એટલું નીચું રહે છતાં પણ તમને દોડમાં નહીં બોલાવવામાં આવે, કારણ કે 40% માર્ક્સ એટલે કે 40 માર્ક્સ એક ક્વોલિફાઈંગ માર્ક્સ છે। તો કટ ઓફ ગમે એટલું હોય, જો તમારે 40 ઉપર માર્ક્સ હશે તો તમે ક્વોલિફાય ગણાશો અને કટ ઓફની અંદર આવતા હશો તો તમને દોડની અંદર બોલાવવામાં આવશે। તો 40 નીચેના વાળા, જે 40 માર્ક્સથી ઓછા માર્ક્સવાળા છે, એમને દોડમાં બોલાવવામાં આવશે નહીં। જ્યારે દોડની અંદર ટોટલ જેટલી વેકેન્સી હોય છે એના 8 ગણા ઉમેદવારને બોલાવવામાં આવશે। હવે 8 ગણા કઈ રીતે કે કેટેગરી વાઇઝ, જનરલ, ઓબીસી, એસસી ને એસટી એ કેટેગરી વાઇઝ જે 8 ગણા વિદ્યાર્થીઓ, એટલે કે જેટલી વેકેન્સી તમારી કેટેગરીમાં હોય તો એને ગુણ્યા 8 કરી દો ને જેટલા વિદ્યાર્થીઓ થાય એ વિદ્યાર્થીઓને ગ્રાઉન્ડ માટે બોલાવવામાં આવશે મિત્રો। અને જે આ 40 માર્ક્સ ક્વોલિફાઈંગ માર્ક્સ છે મિત્રો, એ ફક્ત ક્વોલિફાઈંગ માર્ક્સ છે કે જો દોડમાં તમે મેરિટની અંદર જો આવતા હોય તો તમને દોડવામાં બોલાવવામાં આવશે। 40% માર્ક્સ આવી ગયા તો એનો મતલબ એવો નથી થતો કે તમે દોડમાં બોલાવવામાં આવશે જ, પણ 40% એ ક્વોલિફાઈંગ માર્ક્સ છે। જો કટ ઓફ 40-42 રહેશે તો દોડમાં બોલાવવામાં આવશે જ, પણ 40થી નીચે હશે તો તમારે દોડમાં બોલાવવાનો કોઈ પણ ચાન્સ નથી મિત્રો। તો હવે ફેબ્રુઆરીનું પહેલું અઠવાડિયું 2-3 દિવસની અંદર જ પૂરું થઈ જવાનું છે। તો 2-3 દિવસની અંદર જ 100% તમારું રિઝલ્ટ આવી જશે અને ગ્રાઉન્ડ પણ રેડી થવા માંડ્યા છે। તો ફિઝિકલ પણ 10થી 12 દિવસની અંદર જ લેવાઈ જશે।